Hi everybody, I welcome you all to video lecture number 3 of science chapter number 7, control and coordination. And in today's video lecture we are going to discuss about a very important topic, that is human brain, right? Before starting this lecture I would like to mention few serious things. થોડીક ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહેવાની છે જેમાં તમે બેદરકારી મને દેખાડી રહ્યા છો, right? First thing, not watching the video lecture timely. શું કામ છે ભાઈ તમારે એવડું કે તમે વિડીયો લેક્ચર ટાઈમસર ન જોઈ શકો, અથવા તો 2 દિવસના વિડીયો લેક્ચર ભેગા થઈ જાય? અમુક લોકોને એક આખા ચેપ્ટરના વિડીયો લેક્ચર ભેગા થઈ જાય. તમારા મમ્મી પપ્પા આની ફીસ ભરે છે, કામ તમે અધૂરું કરો છો, સંભળાવે છે મમ્મી પપ્પા મને કે સર આ કંઈ કરતો નથી. ઘરે તમે બેઠા છો, કંટ્રોલમાં તમે તમારા મમ્મી પપ્પાના છો, મારે શું આમંત્રણ દેવા આવવાનું કે ભાઈ વિડીયો લેક્ચર જોવો ટાઈમસર? એટલે એક ફેક્ટ ક્લિયર કરી લ્યો, તમને જો ન જામતું હોય કે ભાઈ આપણે તો આ કંઈ ફરજિયાત નથી. જે લોકોને જોવાતા હોય, જે લોકોને આગળ વધવાની ઈચ્છા હોય એટલા જ લોકો કન્ટિન્યુ કરે. પ્લીઝ ખોટો ઇમોશનલ ડ્રામા ન કરાવો, રાઈટ? શું ફ્યુ ઓફ ધી પેરેન્ટ્સ એન્ડ સ્ટુડન્ટ્સ આર એક્સપેક્ટિંગ કે હું ફોન કરીને જાણ લઉં. તો તમને ફોન કરીને જાણ કરું કે ભાઈ છોકરો જોવે છે કે નહીં, શું છે શું નહીં, એવું બી કરું છું, એ બી કરું છું, બરાબર ને? તો એટલી વારમાં અહીંયા વિડીયો લેક્ચર બનશે નહીં ભાઈ. દેશી સિસ્ટમ મને આવડતી નથી, નાના ઠેકાડ દઉં. સ્ક્રીન ઉપર કાંઈ ન આવતું હોય, બ્લેક કલરની સ્ક્રીન આવતી હોય, તમને કહું ટેક્સ્ટબુકમાં અહીંયા ત્રીજી લીટી ઉપર આંગળી રાખો, હું અહીંથી બોલું તમે ત્યાંથી સાંભળો, એવું ઠેકાડીશ નહીં હું તમને. સમજાય છે? સરસ ક્વોલિટીનું તમને મળી રહ્યું છે તો એનો ઉપયોગ કરો તો સારી વાત છે. ન થતો હોય તો ઇટ્સ ઓકે. આ વસ્તુ બધા લોકોને અપ્લાય નથી થતી. જે લોકો પોતાનું કામ સમયસર કરી રહ્યા છે, યુ આર ડુઈંગ અ વેરી ગુડ જોબ. બટ અમુક આળસુ માણસો માટે આ મેસેજ છે, રાઈટ? સેકન્ડ, ફીસ 25th છે આજે, 30th હમણાં આવી જશે. બહુ સ્ટ્રિક્ટલી કહું છું, જે લોકોએ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ પે કરી દીધો છે એ લોકોને સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ 4000 રૂપીઝનો 30th તારીખ સુધી આપવાનો છે. અમુક લોકોએ મારી પાસે રિક્વેસ્ટ કરીને પહેલો ઇન્સ્ટોલમેન્ટ હજી સુધી ભરેલો નથી. તમને બી મેસેજ પહોંચાડું છું, એટલીસ્ટ આ 30th સુધી તમારો ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ અથવા તો બંને ઇન્સ્ટોલમેન્ટ મને ભેગા મળી જવા જોઈએ. થર્ડ થિંગ, કોઈને હજી કોઈ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે, કોઈ સ્પેસિફિક રીઝન છે તો પ્લીઝ મને ફોન કરીને જાણ કરી દેજો. બટ મહેરબાની કરીને આ ગાડીને હવે અંધારામાં આગળ ચલાવતા નહીં. સ્ટુડન્ટ્સ, પ્લીઝ તમારા પેરેન્ટ્સને આ મેસેજ સંભળાવજો અથવા તો ઇન્ફોર્મ કરી દેજો વર્બલી કે સરે આવું કીધું છે, રાઈટ? પ્લીઝ. કારણ કે શું છે, આમાં પછી 3 મહિના પછી મન દુઃખ થાય એમ કે સર હવે છોકરો કઈ બરાબર જોતો નતો તો ફીસ હવે હું શેની આપું. ધેટ ઇઝ નોટ માય પ્રોબ્લેમ. છોકરા તમે છો, ભણતર તમારું છે, બરાબર છે? તો ભણવું ન ભણવું ધેટ ઇઝ યોર ડિસિઝન. મને ક્લેરિફિકેશન મળેલું હોય તો હું એ પ્રમાણે આગળ વધું, રાઈટ? આ બે વસ્તુ ખાસ મગજમાં બેસાડી લેજો. એટલે જો તમે અહીંથી કન્ટિન્યુ નથી કરવા માંગતા, પ્લીઝ ફોન કરીને કહી દો સર આપણે હવે નથી જોવું કંઈ તમારું, તો આપણે બંધ કરી દેશું. કન્ટિન્યુ કરવા માંગો છો તો એ વસ્તુની ફીસ ભરવી પડશે, રાઈટ? વેરી મચ ક્લિયર. થર્ડ થિંગ, એક્ઝામ્સ. 10th ની એક્ઝામ કેમ લેવાશે? 10th માં બધાને માસ પ્રમોશન આપશે કે નહીં આપે? માસ પ્રમોશન આપી દઈએ તો પછી અત્યારે ભણવાનો શું મીનિંગ છે? હજી તો સ્કૂલ ક્યારે ખુલશે? એટસેટ્રા એટસેટ્રા એટસેટ્રા. આર યુ ઓનલી લર્નિંગ ફોર એક્ઝામ્સ? માત્ર એક્ઝામ માટે ભણો છો? માત્ર માર્ક્સ માટે ભણો છો? શું લાગે છે તમને કે 10th માં તમને માસ પ્રમોશન આપી દેશે અને તમે અત્યારે ન ભણો તો 11th માં ડિરેક્ટલી તમને આવડતું હશે? આજે મીન, મીડિયન અને મોડ બરાબર ભણેલું હશે તો કાલે સવારે 11th સાયન્સ કે કોમર્સ ગમે તે લેશો ત્યાં આવવાનું છે. આજે કોઓર્ડિનેટ જ્યોમેટ્રી બરાબર ભણેલી હશે તો 11th સાયન્સ ની અંદર, મેથ્સ ની અંદર પેલો કે બીજો જ ચેપ્ટર હશે. સમજાય છે? એટલે કોઈને એવું મગજમાં હોય કે ના આમાં તો માસ પ્રમોશન છે, શું ભણીને કરી લેશું આપણે, તો તમે હજી વહેમમાં છો. આ ઇફેક્ટ છે ને જે અત્યારે તમે બેદરકારી દેખાડો છો ને, એની ઇફેક્ટ તમને અત્યારે નહીં દેખાય, આજથી 5 વર્ષ પછી દેખાશે. એટલીસ્ટ આજથી 2 વર્ષ પછી દેખાશે. જ્યારે ધક્કા ખાશો, જ્યારે હેરાન થશો, જ્યારે સિચ્યુએશન નોર્મલાઇઝ થઈ જશે, એ દિવસે તમને અફસોસ થશે કે ઓહો ઓલા દિવસે સાલું ધ્યાન આપ્યું હોત તો આપણે નવરા હતા. સવારે વહેલા ઉઠતા નથી તમારામાંથી અમુક લોકો,
8 વાગે ઉઠો, શું કહેવાય 10 11 વાગે ઉઠો છો, રાત્રે 2 વાગ્યા સુધી જાગો છો, હરવા ફરવાનો સમય છે તમારી પાસે, બધું કરવાનો સમય છે, બટ ભણવાનો સમય નથી, તો એ તો નહીં ચાલે દોસ્ત. બરાબર ને, ભણવું તો પડશે, બટ જો માત્ર એક્ઝામ ને મગજમાં રાખીને ભણતા હોય તો તમે ખોટી દિશામાં જઈ રહ્યા છો. તો આ 3 બાબત થોડીક મારે ડિસ્કસ કરવાની હતી. અમુક લોકો સિરિયસલી નથી લેતા, એમને સિરિયસ મેસેજ છે, આ 3 બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. વિડીયો લેક્ચર સમયસર જોવાઈ જવો જોઈએ. બરાબર છે. ફીસ જે લોકોની 30th સુધી નહીં આવે એ લોકોને ગ્રુપમાંથી હું રિમૂવ કરી આપીશ ઓન 1st or 2nd ઓક્ટોબર કન્સિડર, અથવા તો મને તમારો ફોન આવી જોઈએ તો સર સો એન્ડ સો ડેટે મારી ફીસ આવશે, ધેન વી વિલ કન્ટિન્યુ. બાકી હું 30 રિમૂવ કરી દઈશ પહેલી તારીખે, જેટલા લોકોની ફીસ નહીં આવી હોય એટલા લોકોને. રાઈટ. અને એક્ઝામ્સ લેવાની હોય કે ન લેવાની હોય, ભણવાનું સિરિયસલી છે. આ એક ફેક્ટર થોડું મગજમાં રાખજો. લેટ અસ નાઉ સ્ટાર્ટ વિથ ધ હ્યુમન બ્રેન. રાઈટ. ખૂબ જ કોમ્પ્લેક્સ ઓર્ગન છે, એના વિશે આપણે ભણી લઈએ. આજનો વિડીયો લેક્ચર તમને થોડો લેટ મળી રહ્યો છે, રીઝન બીઇંગ કે બ્રેનનો એક મસ્ત મજાનો વિડીયો આપણે બનાવેલો છે નાનકડો અમથો, જે જોવાની તમને મજા આવશે. Thinking involves more complex mechanisms and neural connections. These are concentrated in the brain, which is the main coordinating center of the body. બરાબર ને, આપણને ખબર જ છે કે થિંકિંગ એક ખૂબ જ કોમ્પ્લેક્સ મિકેનિઝમ છે. ઘણા બધા ન્યુરોન્સ બધા મેસેજીસ કલેક્ટ કરી અને બ્રેનને પહોંચાડે છે, બીકોઝ બ્રેન ઇઝ ધ મેઇન કોઓર્ડિનેટિંગ સેન્ટર ઓફ ધી બોડી. એ બધા ડિસિઝન્સ લે છે, એ બધા એક્શન્સ માટે અલ્ટિમેટલી રેસ્પોન્સિબલ છે. The brain and spinal cord constitute the central nervous system. They receive information from all the parts of the body and integrate it. એટલે બ્રેનમાં છે ને, એટલે બોડીની અંદર નર્વસ સિસ્ટમ છે, અને નર્વસ સિસ્ટમને આપણે બે પાર્ટમાં કેટેગરાઇઝ કરીએ છીએ, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ અને પેરિફેરલ નર્વસ સિસ્ટમ. હમણાં ચાર્ટ બી બતાવીશ. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એટલે જે ડિસિઝન લે છે, જે બધા પાસેથી એક્શન રિસીવ કરે છે અને શું કરવું એ વિચારે છે. પેરિફેરલ નર્વસ સિસ્ટમ એટલે જે ખરેખર એક્શન લે છે, જે ખરેખર ફાઇનલ કામ કરે છે. ડિરેક્શન આપવાનું કામ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ કરશે, અને એના ડિરેક્શન પ્રમાણે જોબ કરવી, કામ કરવું, દેટ ઇઝ ડન બાય પેરિફેરલ નર્વસ સિસ્ટમ. તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ કોણ કોણ છે? સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ, આ બંને ભેગા થઈને સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ કોન્સ્ટિટ્યુટ કરે છે. Writing, talking, moving a chair, clapping at the end of program are examples of voluntary actions which are based on deciding what to do next. So the brain has to send messages to the muscles. એટલે આ પોઈન્ટ આપણને વોલન્ટરી એક્શન્સ નો ઇન્ફોર્મેશન આપે છે. બરાબર ને? ચાલવું, દોડવું, હરવું, ફરવું, જમવું, એ ડિસિઝન આપણે આપણી પોતાની મરજીથી લઈએ છીએ. કોઈ એક સિચ્યુએશન છે, એના આધારે આપણું બ્રેન એક્શન લે છે અને આપણા મેસેજીસને, આપણા મસલ્સને મેસેજ આપે છે કે ભાઈ તું આ કર. બરાબર ને? તમારી પાછળ એક ડોગ દોડે અચાનકનો, યોર બ્રેન વિલ ઇમિડિયેટલી સેન્ડ ધ મેસેજ ટુ અવર મસલ્સ, ગો રન. બરાબર ને? તો દેટ ઇઝ વોલન્ટરી એક્શન, આપણી મરજીથી. બટ હાર્ટની બીટ વધવી કે ઘટવી, દેટ ઇઝ ઇનવોલન્ટરી, એ ઓટોમેટિકલી થાય છે. તો અગેન અહીંયા બી બે ટાઈપની એક્શન્સ છે, વોલન્ટરી એક્શન્સ એન્ડ ઇનવોલન્ટરી એક્શન્સ. બંને માટે અલ્ટિમેટલી બ્રેન જ રેસ્પોન્સિબલ છે. This is the second way in which nervous system communicates with muscle. તો ફર્સ્ટ વે કઈ હતી? ઇનવોલન્ટરી. સેકન્ડ વે કઈ છે? વોલન્ટરી. બે રીતના નર્વસ સિસ્ટમ મસલ સાથે અટેચ છે, આઈધર ઇન વોલન્ટરી વે ઓર ઇન ઇનવોલન્ટરી વે. ફોર એક્ઝામ્પલ, તમારો હાર્ટ બી એક ટાઈપનો મસલ છે, એ કન્ટિન્યુઅસલી બીટ કરે છે, એમાં તમારી ઈચ્છા હોય કે ન હોય. તમારી રેસ્પિરેટરી સિસ્ટમ કન્ટિન્યુઅસલી કામ કરે છે, ડાયાફ્રામ કન્ટિન્યુઅસલી કોન્ટ્રાક્ટ અને રિલેક્સ કરે છે. ધેટ ઇઝ વન વે. ઇનવોલન્ટરી, તમારી મરજી ઇન્વોલ્વ નથી, ઓટોમેટિકલી થાય જ છે. ઓટોમેટિક એની સ્પીડ વધે છે, ઓટોમેટિક એની સ્પીડ ઘટે છે. અને સેકન્ડ આ છે વોલન્ટરી. ફોર એક્ઝામ્પલ, મારે લખવું છે તો હું ઓટોમેટિક લખવા નહીં માંડું, મારી ઈચ્છા છે તો લખીશ, મારા કંટ્રોલમાં છે, ફટાફટ લખવું, સ્લોલી લખવું, ધેટ ઇઝ અંડર માય કંટ્રોલ, which is second way in which nervous system communicates with muscles, and that is voluntary action. The communication between the central nervous system and the other parts of the body is facilitated by the peripheral nervous system, consisting of cranial nerves arising from the brain and spinal nerves arising from the spinal cord. બરાબર છે? સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ અને બોડીના બીજા બધા પાર્ટને કોણ કનેક્ટ કરે છે? પેરિફેરલ નર્વસ સિસ્ટમ. આપણી વાત થઈ કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમનું કામ ડિસિઝન લેવું છે, સંકેત આપવાના છે, મેસેજીસ આપવાના છે. ફાઇનલ કામ કોણ કરશે? પેરિફેરલ નર્વસ સિસ્ટમ. તો પેરિફેરલ નર્વસ સિસ્ટમમાં શું છે? ક્રેનિયલ નર્વ્સ અરાઇઝિંગ ફ્રોમ ધી બ્રેન એન્ડ સ્પાઇનલ નર્વ્સ અરાઇઝિંગ ફ્રોમ ધી સ્પાઇનલ કોર્ડ.
એટલે આ જે બે ટાઈપની નર્વ્સ છે, ક્રેનિયલ નર્વ્સ અને સ્પાઇનલ નર્વ્સ, એ અલ્ટિમેટલી મસલ સાથે અટેચ્ડ હશે અને મસલને બ્રેનનો અથવા તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમનો મેસેજ પાસ કરશે. લેટ અસ સી ધેટ. The brain thus allows us to think. Sorry. The brain thus allows us to think and take actions based on that thinking. બરાબર છે? એક ચાર્ટ બતાવું છું. This chart will show you, right, the classification of nervous system. જો તમે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ છે, પેરિફેરલ નર્વસ સિસ્ટમ છે. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં શું છે? બ્રેન એન્ડ સ્પાઇનલ કોર્ડ. This central nervous system, also written as CNS short form માં, એનું કામ છે મેસેજીસ કલેક્ટ કરી અને ડિસિઝન લેવા. એ ડિસિઝન ઇમ્પ્લિમેન્ટ કરાવવાનું કામ કોનું છે? પેરિફેરલ નર્વસ સિસ્ટમનું, PNS. આનું કામ શું છે? કોઓર્ડિનેશન કરવું. મેસેજીસ બધા પાસેથી લેશે અને ડિસિઝન આપશે. ડિસિઝન લીધા પછી એક્શન કોણ કરશે? પેરિફેરલ નર્વસ સિસ્ટમ. એના બી પાર્ટ છે આપણી પાસે, ક્રેનિયોસ્પાઇનલ નર્વ્સ એન્ડ વિસરલ નર્વસ સિસ્ટમ. અહીંયા આપણી પાસે ક્રેનિયલ નર્વ્સ છે, 12 હોય છે જનરલી, 12 પેર્સ, અને સ્પાઇનલ નર્વ્સ હોય છે 31 પેર્સ, જોડી 31. અને વિસરલ નર્વસ સિસ્ટમમાં હોય છે સિમ્પેથેટિક અને પેરાસિમ્પેથેટિક, જે તમે 11th-12th સાયન્સમાં બાયોલોજી લેશો તો વધારે ડિટેલમાં ભણશો. બટ અત્યારે આપણે બ્રેન વિશે ભણવાનું છે, which is a part of central nervous system and it is the main coordinating center of our body. Fine, so let us move ahead and see the structure of human brain. બરાબર છે? જો અહીંયા આવું કંઈક છે, અંદરથી આવું દેખાય છે, ઉપર એની આવી રીતના મસલ્સ ફિટ કરેલા હોય છે ને બહારની સાઈડ, બરાબર ને, આવું હાર્ડ ક્રેનિયમ હોય છે, જેના લીધે આપણા બ્રેનને કોઈ ઇન્જરી પહોંચવી જોઈએ નહીં. So these are the different protective layers of brain, as you can see in the animation over here. This is the internal image, and you can see the brain is typically divided into 3 parts: forebrain, midbrain અને hindbrain. forebrain એટલે આગળનો અને ઉપરનો પાર્ટ, બરાબર ને? જે આ તમે જોઈ રહ્યા છો ને, જો હું અહીંયા ડ્રો કરું છું આઉટલાઈન, આ જે પાર્ટ તમે જોઈ રહ્યા છો that is forebrain. આટલો જે પાર્ટ છે that is midbrain. અને એના સિવાયનો આ પાછળનો જે પાર્ટ વૈધો, નીચેનો જે પાર્ટ વૈધો, this is hindbrain. આ forebrain છે, આ midbrain છે અહીંયા, and this is hindbrain. આ નીચેનો પાર્ટ અને પાછળનો પાર્ટ, રાઈટ? forebrain ની અંદર સેરેબ્રમ, થેલામસ, હાઇપોથેલામસ હોય છે. midbrain ની અંદર કોર્પોરા ક્વાડ્રિજેમા હોય છે, જે અહીંયા બતાવેલું નથી. અને hindbrain ની અંદર પોન્સ, મેડ્યુલા ઓબ્લોંગેટા અને સેરેબેલમ, આવડું આ પાછળ નાનો મગજ જેને આપણે કહીએ સેરેબેલમ, એ હોય છે હિન્ડબ્રેનમાં. અને પછી ત્યાંથી સ્પાઇનલ કોર્ડનું નીચે કનેક્શન છે. આમાં ધ્યાન રાખજો, ફોર બ્રેનમાં સેરેબ્રમ હોય છે, હિન્ડ બ્રેનમાં સેરેબેલમ હોય છે. આમાં કન્ફ્યુઝન હોય છે જનરલી લોકોને, રાઈટ? લેટ અસ નાઉ સી ઈચ પાર્ટ ઇન ડિટેલ. જો તમે, બરાબર ને, ફ્રન્ટલ લોબ, પેરાઇટલ લોબ, ટેમ્પોરલ લોબ, ઓસિપિટલ લોબ, આ બધા છે ને ફોર બ્રેનના પાર્ટ છે, ઉપરની સાઈડના. સર આ તો અહીંયા વચ્ચે છે, ઉપરની સાઈડ સમજો તમે 3D માં. અંદરની સાઈડ પછી આવું છે, આ ફોર બ્રેન છે, અહીંયા જો મિડ બ્રેન અહીંયા છે, અને આ હિન્ડ બ્રેન અહીંયા નીચે અને પાછળનો પાર્ટ. આ જે છે ને પેરાઇટલ લોબ, ઓસિપિટલ લોબ, ફ્રન્ટલ લોબ, ટેમ્પોરલ લોબ, આ બધા બ્રેન જે ફોર બ્રેન છે એમાં જે સેરેબ્રમ હતું એના લોબ્સ છે. ફ્રન્ટલ લોબ, પેરાઇટલ લોબ, ટેમ્પોરલ લોબ અને ઓસિપિટલ લોબ, આ છે ને સેરેબ્રમના લોબ્સ છે. આ બધાનું અલગ અલગ ફંક્શન છે. ઓસિપિટલ લોબ છે એ અલગ ફંક્શન કરશે, પેરાઇટલ લોબ અલગ ફંક્શન કરશે, ટેમ્પોરલ લોબ અલગ ફંક્શન કરશે. આપણી વાત થઈ કે બ્રેનમાં અલગ અલગ મેસેજીસ માટે અલગ અલગ સેન્ટર છે, બરાબર ને? તો એ આ સેન્ટર છે બધા, ફ્રન્ટલ લોબ, ટેમ્પોરલ લોબ, એક્સેટ્રા એક્સેટ્રા, રાઈટ? Brain sits inside a bony box. Inside the box, the brain is contained in a fluid-filled balloon which provides further shock absorption. એટલે બ્રેનને એક બોની બોક્સમાં ફિટ કરવામાં આવેલો છે, મતલબ બોન જેવી મજબૂતી વાળો બોક્સ, જેને આપણે ક્રેનિયમ કહીએ છીએ. બહારથી તમે આપણો મગજ અડો, હેડ ટચ કરો તો સોલિડ લાગશે, એ એક બોન છે, એક બોક્સના ટાઈપનો બોન છે. એની અંદર ફરી પાછો ફ્લુઇડ ભરેલો છે. એટલે માની લો કે અહીંયા આપણો બ્રેન છે, બ્રેનની આજુબાજુ અહીંયા ફ્લુઇડ છે, અને ઈ ફરી પાછું બહારથી આ બોક્સની અંદર ફિટ કરેલું છે. ધીસ ઇઝ બોક્સ, ધીસ ઇઝ ફ્લુઇડ એન્ડ ધીસ ઇઝ બ્રેન. તો
તો આ ફ્લુઇડ નું શું ફંક્શન છે? માની લ્યો બહારથી થોડુંક દબાણ આવ્યું, તે ઇન્જરી આવી, તો એના લીધે આ ફ્લુઇડ પ્રેસ થશે. બ્રેનને કોઈ ઇફેક્ટ સહેલાઈથી આવશે નહીં. પડી ગયા, કોઈ આપણને માથામાં મારે તો આ બોક્સને ઇફેક્ટ થશે, બ્રેનને કોઈ ઇફેક્ટ થવી જોઈએ નહીં. તો ફ્લુઇડનું ફંક્શન શું છે? ટુ પ્રિવેન્ટ ઓર શોક અબ્ઝોર્પ્શન. બરાબર ને? ટુ પ્રિવેન્ટ ફ્રોમ શોક ઓર શોક અબ્ઝોર્પ્શન is the function of this fluid which is filled inside the bony box. Different parts of the brain are responsible for integrating different inputs and different outputs. જો તમે અલગ અલગ પાર્ટ છે. સેરેબ્રમ, એની અંદર ફરી પાછા 4 પાર્ટ છે. હાઇપોથેલેમસ નો ફંક્શન અલગ છે, થેલામસ નો ફંક્શન અલગ છે, મિડ બ્રેઇન નો ફંક્શન અલગ છે, હિન્ડ બ્રેઇન નો ફંક્શન અલગ છે. હિન્ડ બ્રેઇન ની અંદર 3 પાર્ટ છે, એનો ફંક્શન બી અલગ અલગ છે, રાઈટ? So different parts of the brain are responsible for different inputs and outputs. The brain has 3 such major parts, namely forebrain, midbrain and hindbrain. Right? Brain ના આવા 3 પાર્ટ છે. Let us start with forebrain. It contains mainly of cerebrum, which is the main thinking part of the brain. બરાબર છે? તો forebrain ની અંદર બી સૌથી મોટો પાર્ટ કયો છે? સેરેબ્રમ. એટલે સમજો તમે હવે, હ્યુમન બ્રેન નો સૌથી મોટો પાર્ટ ફોરબ્રેન અને ફોરબ્રેન નો સૌથી મોટો પાર્ટ સેરેબ્રમ. અને સેરેબ્રમ ની અંદર 4 લોબ્સ હોય છે, જે આપણી ટેક્સ્ટબુકમાં નથી આપેલા, બટ હમણાં મેં તમને ઇમેજ બતાવી હતી, એમાં હતા ઓસિપિટલ લોબ, ટેમ્પોરલ લોબ, પેરાઇટલ લોબ અને ફ્રન્ટલ લોબ. બરાબર ને? એનું કામ શું છે? સેરેબ્રમના લોબ્સનું કામ શું છે? ઇટ હેઝ રિજિયન્સ. રિજિયન્સ એટલે લોબ્સ, which receive sensory impulses from various receptors. Separate areas of the forebrain are specialized for hearing, smell, sight and so on. forebrain ની અંદર સેરેબ્રમ છે, સેરેબ્રમ ની અંદર બી અલગ અલગ રિજિયન છે, અને અલગ અલગ રિજિયન અલગ અલગ ફંક્શન માટે રેસ્પોન્સિબલ છે. કોકને સાંભળવાનું કામ આપેલું છે, કોકને સ્મેલ ડિટેક્ટ કરવાનું કામ આપેલું છે, કોકને જોવાનું કામ આપેલું છે. બરાબર ને? they are given different duties. There are separate areas of association where this sensory information is interpreted by putting it together with the information from other receptors and with information that is already stored in brain. સમજો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એરિયાઝ ઓફ એસોસિએશન. જો બ્રેન છે, આપણું એક ટાઈપનું સીપીયુ છે, એની પાસે ઓલરેડી કોઈ ઇન્ફોર્મેશન હશે. જે આપણી નર્વ્સ છે, એ આપણા બોડીના અલગ અલગ પાર્ટમાંથી નવા નવા મેસેજીસ કલેક્ટ કરીને બ્રેન સુધી પહોંચાડશે. હવે માની લ્યો કે તમારી સામે અત્યારે મસ્ત મજાના શું કહેવાય, આપણે ગરમા ગરમ સપોઝ મેગી રાખવામાં આવી તમારી સામે, તો મેગી તમે આંખે જોઈ શકો છો અને તમારી નાકમાં મેગીની સ્મેલ બી આવે છે. તો તમારા નાકના નર્વ્સ છે, જે રિસેપ્ટર્સ છે, એને તમારા મગજના રિસ્પેક્ટિવ સેન્ટરમાં મેગીની સ્મેલ પહોંચાડી અને એ સ્મેલ ડિટેક્ટ થઈ. તમારી આંખે જોયું કે હા ભાઈ, મને સામે નૂડલ્સ દેખાય છે, મેગી છે, તો આ બંને ઇન્ફોર્મેશન બ્રેનમાં પહોંચી. સમજાય છે? અને બ્રેને ફાઇનલાઇઝ કર્યું કે ના ના, મારી સામે જે પડ્યું છે એ મેગી જ છે. બાકી ઘણી વખતે એવું બને કે નૂડલ્સ હોય સામે, પણ એમાં મેગીની સ્મેલ ન આવતી, તો આપણે ભાઈ આ મેગી નથી, આ બીજા કોઈ નૂડલ્સ છે, આ ચાઇનીઝ ભેળ છે, આ હાક્કા નૂડલ્સ છે, આ સિંગાપોરી નૂડલ્સ છે, બીકોઝ નૂડલ્સનો શેપ તો એ જ જેવો છે. બટ આપણી સામે રાખેલો નૂડલ્સ મેગી જ છે. એ ફાઇનલ કોનાથી થયું? મેગીના કલરથી બી થયું, મેગીની સ્મેલથી બી થયું. તો અલગ અલગ જગ્યાએથી જે ઇન્ફોર્મેશન છે એ કલેક્ટ થાય છે એ જગ્યાએ, જેને આપણે એરિયા ઓફ એસોસિએશન કહીએ છીએ. બરાબર ને? અને બધી ઇન્ફોર્મેશન અહીંયા ભેગી થઈને પ્રોસેસ થશે અને અકોર્ડિંગલી બ્રેન સામે એક્શન લેશે. Based on this, a decision is made about how to respond and information is passed on to the motor areas. Motor areas એટલે again neurons જ, nervous tissues. કેમ સેન્સરી નર્વ્સ હોય છે જે ઇન્ફોર્મેશન બ્રેન સુધી પહોંચાડે છે, એમ બ્રેન બી ફરી પાછો કોઈ ઓર્ગનને મેસેજ આપશે, એ નર્વસ ટિશ્યુમાંથી જ આપશે. એ જે નર્વ છે ને, જેના લીધે બ્રેન એક્શન લે છે, કોઈ મસલ એક્શન લે છે, એને મોટર એરિયાસ કહેવાય, which control the movement of voluntary muscles. એટલે અલ્ટિમેટલી આ બંને પોઈન્ટનો મીનિંગ એવો છે કે અલગ અલગ રિસેપ્ટર પોતાનો અલગ અલગ મેસેજ બ્રેનમાં પહોંચાડશે. બ્રેનના અલગ અલગ સેન્ટર આ બધી ઇન્ફોર્મેશન પ્રોસેસ કરી અને કોમન કન્ક્લુઝન કાઢશે કે ભાઈ આવું આવું, મને આંખે આવો મેસેજ આપ્યો, મને નાકે આવો મેસેજ આપ્યો, મને મારા સ્કીને આવો મેસેજ આપ્યો. આ બધા મેસેજની ઉપર બ્રેન એક કોમન ડિસિઝન લેશે અને એ ડિસિઝનનો મેસેજ ફરી પાછો બ્રેન કોઈ મોટર નર્વને આપશે અને અકોર્ડિંગલી આપણા વોલન્ટરી મસલ્સ એક્શન લેશે. મેગી સામે મૂકી હોય તો અલ્ટિમેટલી આપણા નાકે બ્રેનને મેસેજ પહોંચાડ્યો,
આપણી આંખે બ્રેનને મેસેજ પહોંચાડ્યો અને બ્રેન આ બધી ઇન્ફોર્મેશન પ્રોસેસ કરીને આપણા હાથને મેસેજ પહોંચાડશે, ભાઈ જા ચમચી ઉપાડ અને મેગી ખા. બરાબર છે. The sensation of feeling full is because of center associated with hunger, which is in a separate part of forebrain. એટલે આપણને એવું લાગે ને કે ભાઈ મારું પેટ ભરાઈ ગયું છે, હવે મને જગ્યા નથી, હવે મને ભૂખ નથી. આ બી ફિલિંગ છે ને, આ બી એક ટાઈપનો રિસ્પોન્સ છે. આ રિસ્પોન્સ માટેનો જે સેન્ટર છે એ સેન્ટર બી ફોર બ્રેનમાં પ્રેઝન્ટ છે. હવે આ એમસીક્યુ માટે, ફિલ ઇન ધ બ્લેન્ક્સ માટે, 1 માર્ક ક્વેશ્ચન માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે. તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આન્સર કહેવાય કે ભાઈ તમે અનલિમિટેડ જઈમાં એવો ક્વેશ્ચન આપ્યો હોય અને પછી તમને હવે વધારે ભૂખ નથી એવું તમને ફિલિંગ આવે છે, તો એ ફિલિંગ આપનારો બ્રેનનો કયો સેન્ટર છે? ફોર બ્રેન છે, મિડ બ્રેન છે કે હિન્ડ બ્રેન છે? ડેફિનેટલી વી વિલ સે ધેટ ફોર બ્રેનની અંદર કોઈ એવો પાર્ટ છે જે આપણને આવું ફિલિંગ આપે છે. આઈ હોપ ધીસ ઇઝ વેરી મચ ક્લિયર ટુ યુ અને આમાં તમને કોઈ ડાઉટ નથી, રાઈટ? ફોર બ્રેન પછી આપણી પાસે આવે છે મિડ બ્રેન. જો પ્રિલિમિનરી લેવલ ઉપર તમે ભણો છો, 2 પેજની અંદર તમને બ્રેન સમજાવીને ટેક્સ્ટબુક પૂરું કરી દીધું છે. બ્રેન વિશે છે ને ખરેખર આખી બુકો ભરાણી છે, એટલી બધી ઇન્ફોર્મેશન હોય. અહીંયા 2 પેજમાં તમને સમજાવી દીધું છે, એટલે ઘણી બધી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન તમે બીજી રીતના જાણી શકો છો, રાઈટ? એટલે તમારા રસ્તામાં એવું આવશે, તમને એવું લાગશે કે ઓહો સરે આપણને ભણાયું નહીં, બટ ટેક્સ્ટબુકમાં આટલું જ આપ્યું છે દોસ્ત, એટલે આપણે આપણી જાતને થોડુંક લિમિટ કરીએ છીએ. Mid brain, it involves various involuntary actions along with hind brain. એટલે મિડ બ્રેન નું કામ શું છે? ઇનવોલન્ટરી એક્શન્સ ને કંટ્રોલ કરવું. ઇનવોલન્ટરી એક્શન એટલે હાર્ટ બીટ થવું, રેસ્પાયરેશન થવું, ઇન્ટેસ્ટાઇન ના મૂવમેન્ટ થવા, આ બધી ઇનવોલન્ટરી એક્શન્સ છે જે જનરલી કોણ કંટ્રોલ કરે છે? મિડ બ્રેન અલોંગ વિથ હિન્ડ બ્રેન. એટલે મિડ બ્રેન પોતે એટલું ઇનવોલન્ટરી એક્શન કંટ્રોલ કરતું નથી. It controls the involuntary actions along with hind brain. મિડ બ્રેન ની અંદર એક જ પાર્ટ છે આપણી પાસે જેનું નામ છે કોર્પોરા ક્વેડ્રિગેમા. બટ આપની ટેક્સ્ટબુકમાં આપેલું નથી તો આપણે આમાં વધારે વિગતમાં નથી જતા, બટ આ નામ તમને ક્યાંય ફ્લેશ થાય તો મગજમાં આવવું જોઈએ કે કોર્પોરા ક્વેડ્રિગેમા ઇઝ અ પાર્ટ ઓફ મિડ બ્રેન, રાઈટ? આ મગજમાં રાખવું છે. ફોર બ્રેન ની અંદર 2 ઇમ્પોર્ટન્ટ બીજા પાર્ટ હતા, થેલામસ અને હાઇપોથેલામસ, બટ એના વિશે અત્યારે આપણને કોઈ ઇન્ફોર્મેશન આપેલી નથી. જનરલી એમાંથી હોર્મોન્સ રિલીઝ થતા હોય છે, તો આ ચેપ્ટરમાં એક સેપરેટ પાર્ટ છે હોર્મોન્સનો, ત્યાં આપણે એમના વિશે ભણશું, અબાઉટ થેલામસ એન્ડ હાઇપોથેલામસ ઓલ્સો. એક્ઝામ્પલ: our mouth waters when we see food we like without or meaning to. એટલે કોઈ એવું ફૂડ હોય જે આપણને ગમે એટલી ભૂખ લાગી હોય પણ આપણને પ્રિય હોય, એ જોઈને આપણા મોઢામાં પાણી આવી જાય. મોઢામાં પાણી આવી જાય એટલે આપણને ખાવાની ઈચ્છા થઈ જાય. આ જે ફિલિંગ છે દેટ ઇઝ ઇનવોલન્ટરી. એના માટે આપણે કંઈ વિચારવાની જરૂર નથી પડતી, બરાબર ને? તો આવા બધી ફિલિંગ છે એ કોણ આપણને અપાવે છે? મિડ બ્રેન અપાવે છે. our heart beats without our thinking about it. In fact, we cannot control these actions easily by thinking about them even if we wanted to. હું હમણાં એમ વિચારું તો ભાઈ મારે મારી હાર્ટબીટ વધારવી છે તો મારી મરજીથી વધશે નહીં, બટ તમે હમણાં વિચારો તો ભાઈ મારે તાળી પાડવાનું ચાલુ કરું છું, તમે તમારી મરજીથી પાડી શકો છો, ફટાફટ પાડી શકો છો, સ્લોલી પાડી શકો છો, બટ હાર્ટબીટ ઉપર તમારો કોઈ કંટ્રોલ નથી. તમે દોડશો તો ઓટોમેટિકલી વધશે, તમે શાંતિથી બેસશો ઓટોમેટિકલી ઘટશે, બરાબર ને? તો આવી બધી ઇનવોલન્ટરી એક્શન્સ આપણું મિડ બ્રેન કંટ્રોલ કરે છે. ડુ વી હેવ ટુ થિંક અબાઉટ ઓર રિમેમ્બર ટુ બ્રીથ? શ્વાસ લેવાનું ક્યારે યાદ રાખવું પડે છે ઓર ક્યારે શ્વાસને કંટ્રોલ કરવો પડે છે? ના. Everything is automatically controlled by midbrain, which controls the involuntary actions, right? અને સૌથી છેલ્લો પાર્ટ છે હિન્ડ બ્રેન, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો તે બ્રેનનો એક બી પાર્ટ અનઇમ્પોર્ટન્ટ નથી, બધા ઇમ્પોર્ટન્ટ જ છે. એકાદ પાર્ટ અનઇમ્પોર્ટન્ટ હોય તો આપણે ગાંડા કહેવાય. All the parts are almost important, right? Hind brain contains 3 things: pons, medulla and cerebellum. P, M અને C. પોન્સ, મેડ્યુલા અને સેરેબેલમ. મેડ્યુલાનું નામ મેડ્યુલા ઓબ્લોંગેટા છે, બટ અહીંયા મેડ્યુલા જ આપ્યું છે. Involuntary actions including blood pressure, salivation, vomiting are controlled by medulla in hindbrain. Vomiting તમારા કંટ્રોલમાં નથી, થાય એટલે તમે એને રોકી નથી શકવાના, થવાની જ છે. તમે ગમે એટલે આડે હાથ ભરાવી દો, વોમિટિંગ થશે એટલે થશે જ, બરાબર છે ને? બ્લડ પ્રેશર, મોઢામાં પાણી આવવું, સલાઇવેશન, these all actions are controlled by part of hindbrain which is known as medulla. અહીંયા અલગથી આપ્યું છે, ખાસ યાદ રાખજો. હવે તમને શું એમ યાદ હોય બ્લડ પ્રેશર, સલાઇવેશન, વોમિટિંગ બધું હિન્ડ બ્રેન કંટ્રોલ કરે છે? સાચી વાત છે,
બટ હિન્ડ બ્રેનમાં કોણ? મેડ્યુલા. Medulla controls the blood pressure. Medulla controls the salivation. Medulla controls the vomiting or feeling of vomiting. Right? Cerebellum is responsible for precision of voluntary action and maintaining the posture and balance of the body. એટલે તમે આજે બુક ઉપર વ્યવસ્થિત લખી શકો છો. તો બુક ઉપર લખવું એ વોલન્ટરી એક્શન છે. એને અલ્ટિમેટલી ફોર બ્રેન તો કંટ્રોલ કરે છે, બટ બુક ઉપર વ્યવસ્થિત રીતના લખવું, સાયકલનો બેલેન્સ જાળવવો, બરાબર રીતના આપણે જે ચાલી શકીએ છીએ, આ જે બોડીનું બેલેન્સ છે, એ બોડીનું બેલેન્સ કોના લીધે છે? ડ્યુ ટુ સેરેબેલમ. હવે જો બોડીનું બેલેન્સ નહીં રહે તો આપણે જે વોલન્ટરી એક્શન કરીએ છીએ એનો કોઈ મિનિંગ નથી. તમે હાલો પણ આમ આડા આવડા હાલો તો ન મેળ આવે ને. તમે ચાલી શકો છો, વોલન્ટરી એક્શન છે, ધેટ ઇઝ ડ્યુ ટુ ફોર બ્રેન. બટ તમે વ્યવસ્થિત રીતના ચાલી શકો છો, એક પ્રોપર ડિરેક્શનમાં ચાલી શકો છો, એ જે તમારી વોલન્ટરી એક્શનનું પ્રિસિઝન છે ને, that is due to cerebellum. Why? Because cerebellum is performing a very important function of maintaining posture and balance. આપણું બોડી કેવી ડિરેક્શનમાં જાય છે, એનું પોસ્ચર, એની સ્થિતિ, એનું બેલેન્સ, એ બધું સેરેબેલમ આપણું નાનું મગજ કંટ્રોલ કરે છે. ફોર એક્ઝામ્પલ, વોકિંગ ઇન અ સ્ટ્રેટ લાઇન, રાઇડિંગ અ બાઇસિકલ, these all are voluntary actions. They are ultimately controlled by forebrain, but એનું પ્રિસિઝન, એનું પરફેક્શન કોના લીધે છે? સેરેબેલમના લીધે છે. નાનું મગજ, આપણે ભાઈ ને પાછળના પાર્ટમાં નાનું મગજ હોય, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. It maintains the balance of our body. Right? So again, hind brain is very much important part because અહીંયા અલગ અલગ ઇન્ફોર્મેશન આપેલી છે. હવે હું તમને મસ્ત મજાનો બ્રેન દેખાડું. આ તમે જુઓ, આની અંદર અલગ અલગ પાર્ટ 3D માં તમને દેખાશે અને આ પાર્ટ ચમકશે, એના વિશેની એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન બી આપવામાં આવશે. રાઈટ? જસ્ટ વોચ ધીસ, આરામથી જુઓ. સી, ધીસ ઇઝ right cerebral hemisphere, this is left cerebral hemisphere. બરાબર છે? સમજો તમે આને. બરાબર છે? આ છે ને સેરેબ્રમ છે, ઉપરનો પાર્ટ છે. એ છે લેફ્ટ હેમિસ્ફિયર, એ છે રાઈટ હેમિસ્ફિયર. આપણે આગળથી જોઈએ તો પેલા આપણે સામેથી જોતા હતા, અહીંયાથી. તો આ રાઈટ હતું ને, આ લેફ્ટ હતું. જેવું આને આપણે સામેની બાજુ ફેરવી નાખીએ ઊંધું, મતલબ તમે જે પોઝિશનમાં અત્યારે બેઠા છો, તો ધીસ વિલ બીકમ ધી રાઈટ હેમિસ્ફિયર. પાછળની સાઈડથી જોઈએ તો, અને આ બની જશે લેફ્ટ. આ બંને અહીંયા એક બેન્ડથી કનેક્ટેડ છે, જેને કોર્પસ કેલોસમ કહેવાય. બરાબર? કોર્પસ કેલોસમ. કોર્પસ કેલોસમ એટલે એક ટાઈપની પટ્ટી છે, જેના લીધે લેફ્ટ હેમિસ્ફિયર અને રાઈટ હેમિસ્ફિયર એકબીજાથી કનેક્ટેડ છે, જે અંદરની સાઈડ હોય, એને કોર્પસ કેલોસમ કહેવાય. રાઈટ? યસ. પાછું ફેરવીએ આપણે. જો હવે અહીંયા થોડી કોમ્પ્લેક્સિટી વધે છે, અંદર આપણે જોઈએ. ઝૂમ કરીએ છીએ આપણે. આ અલગ અલગ પાર્ટ છે જે આપણી ટેક્સ્ટબુકમાં નથી આપેલા, બટ જે આપણી ટેક્સ્ટબુકમાં આપેલું છે એ આપણે જોઈએ. હાઇપોથેલામસ. ધીસ પાર્ટ ઇઝ હાઇપોથેલામસ. એની ઉપર થેલામસ હોય, જે આપણને અત્યારે દેખાતું નથી. બટ તમે જુઓ, ઉપરનો પાર્ટ, પછી આ વચ્ચેનો પાર્ટ છે, અને આ નીચેનો પાર્ટ છે. તો જે ઉપરનો પાર્ટ છે એને આપણે ફોર બ્રેન કહીએ છીએ, જે વચ્ચેનો પાર્ટ છે એને આપણે મિડ બ્રેન કહીએ છીએ, અને નીચેના પાર્ટને આપણે હિન્ડ બ્રેન કહીએ છીએ. આ હાઇપોથેલામસ છે, એની ઉપર થેલામસ હશે. યસ, ધીસ ઇઝ હાઇપોથેલામસ. આ કોર્પસ કેલોસમ છે. ક્લિયર છે? હાઇપોથેલામસ, રાઈટ? આ મિડ બ્રેન છે, હાઇપોથેલામસની એક્ઝેક્ટ નીચે. રાઈટ? ધીસ ઇઝ હાઇપોથેલામસ. એના વિશે ઇન્ફોર્મેશન આપી છે. વોટ ઇઝ હાઇપોથેલામસ? It provides a link between central nervous system and the endocrine glands. Endocrine glands આપણે ભણવાના છે હજી. The hypothalamus controls the pituitary gland, which releases hormones that regulate various bodily functions. એટલે આપણા બોડીની અંદર જે બધી વસ્તુનો બેલેન્સ છે ને, એ માત્ર નર્વસ સિસ્ટમના લીધે નથી, હોર્મોનલ સિસ્ટમના લીધે બી છે. બે ટાઈપની સિસ્ટમ છે આપણા બોડીમાં, જે કંટ્રોલ એન્ડ કોઓર્ડિનેશન આપે છે. બરાબર ને? તો અલ્ટિમેટલી જે હોર્મોનલ સિસ્ટમ છે ને, એ નર્વસ સિસ્ટમ ઉપર ડિપેન્ડન્ટ જ છે. તો જે હોર્મોનલ સિસ્ટમને મેઇન કંટ્રોલ કરવા વાળો વ્યક્તિ છે ને, ધેટ ઇઝ હાઇપોથેલામસ. બરાબર છે? આવડું જે અંદરની સાઈડથી આપણને દેખાય છે. ફાઇન. ધીસ ઇઝ થેલામસ. ઉપર, હાઇપોથેલામસની એક્ઝેક્ટ ઉપર. ફરી પાછું બતાવું છું, જોજો. આ જે થેલામસ છે એની એક્ઝેક્ટ ઉપર અહીંયા હાઇપોથેલામસ છે. સી, જસ્ટ અબાઉટ ઇટ. રાઈટ? ધીસ ઇઝ થેલામસ.
શું કામ છે એના? ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન ફોર સોર્ટિંગ ઓફ સેન્સરી ઇન્ફોર્મેશન બિફોર ઇટ કનેક્ટ ઓન ટુ ધ કોર્ટેક્સ. વિઝન, હિયરિંગ, touch, taste signals all are routed through the thalamus before being sent to their respective processing centers in the cerebral cortex. જે કંઈ બી ઇન્ફોર્મેશન ઉપર બ્રેનના રિસ્પેક્ટિવ સેન્ટરમાં પહોંચાડવી છે એને ગાઈડન્સ પણ આપશે, થેલામસ આપશે કે હા તું સ્મેલનો સિગ્નલ છો તો તું બ્રેનના આ પાર્ટમાં જા, તું ટેસ્ટનો સિગ્નલ છો તો તું બ્રેનના આ પાર્ટમાં જા, તું આંખનો સિગ્નલ છો તો તું બ્રેનના આ પાર્ટમાં જા. જે સિગ્નલ્સ બોડીના નીચેના પાર્ટમાંથી ઉપરના બ્રેનના રિસ્પેક્ટિવ સેન્ટરમાં જવા માંગે છે એના માટે થેલામસ ટ્રાફિક પોલીસનું કામ કરે છે. ઇટ ઇઝ ગાઇડિંગ ધ સિગ્નલ્સ. એ સિગ્નલને ફિલ્ટર કરે છે, તું અહીંયા જા, તું અહીંયા જા, તું અહીંયા જા. રાઈટ? થેલામસ છે પાર્ટ ઓફ ફોર બ્રેન. એની નીચે હાઇપોથેલામસ હતું, આપણે જોયું એક્ઝેક્ટ. હવે આપણે હાઇપોથેલામસની નીચે આવશે મિડ બ્રેન. અહીંયા જે આપણને દેખાય છે તે પિટ્યુટરી ગ્લેન્ડ એ થેલામસની નીચે છે, આપણે હમણાં ભણશું. હવે આપણે ભણી લઈએ મિડ બ્રેન વિશે આવડું. મેસ એન્સીફેલોન એનું નામ હોય. જો બ્રેનનું બીજું નામ એન્સીફેલોન છે, આ એક મગજમાં રાખજો. બ્રેનનું બીજું નામ શું છે? એન્સીફેલોન. રાઈટ? આ મગજમાં રાખજો. ધીસ પાર્ટ ઇઝ જનરલી વેરી મચ ઇમ્પોર્ટન્ટ, બટ અત્યારે થોડુંક કોમ્પ્લેક્સ છે, એના વિશે આપણે વધારે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરતા નથી. નહીં તો જે ભણવાનું છે એમાં તમને થોડુંક કન્ફ્યુઝન થશે. બટ અહીંયા કોર્પોરા ક્વેડ્રિગેમાં હોય છે, જે અહીંયા નથી લખ્યું એ બી. બટ કોર્પોરા ક્વેડ્રિગેમાં મિડ બ્રેનનો મેઇન પાર્ટ છે. બરાબર છે? મિડ બ્રેનની નીચે પોન્સ, મેડ્યુલા ઓબ્લોંગેટા અને આપણું સેરેબેલમ. એક્ઝેક્ટ બધું લાઈનમાં છે. હવે નાઉ હિયર વી આર હેવિંગ પોન્સ. બરાબર છે? એન એરિયા ઇમ્પોર્ટન્ટ ફોર અટેન્શન. જે આપણું અટેન્શન છે એના માટે કોણ રિસ્પોન્સિબલ છે? પોન્સ. અગેન આઈ વિલ ડિસ્પ્લે. મિડ બ્રેનની એક્ઝેક્ટ નીચે અહીંયા જે પાર્ટ છે that is pons, which is responsible for attention. Right? પોન્સ ની નીચે છે મેડ્યુલા ઓબ્લોંગેટા. મેડ્યુલા ઓબ્લોંગેટા houses breathing control centers including an area called pre-Botzinger complex which generates breathing rhythm. આપણે એટલું બધું ડિટેલમાં નથી જવું, બટ મેડ્યુલા ઓબ્લોંગેટા આપણી ઇનવોલન્ટરી એક્શન્સને કંટ્રોલ કરે છે. અહીંયા બ્રીથિંગનો એક્ઝામ્પલ આપ્યો છે, બટ આપણે જોયું તો આપણું બ્લડ પ્રેશર, વોમિટિંગ એક્સેટ્રા બધું મેડ્યુલા ઓબ્લોંગેટા કંટ્રોલ કરે છે. ધીસ ઇઝ મેડ્યુલા ઓબ્લોંગેટા. આ ક્રેનિયલ નર્વ્સ છે. રાઈટ? અને આ પાછળનો પાર્ટ સેરેબેલમ, નાનો મગજ આપણો. ધ લેટિન ફોર લિટલ બ્રેન. બરાબર છે? મોટર સ્કિલ્સ માટે રેસ્પોન્સિબલ છે. બરાબર ને? પ્લેઇંગ પિયાનો, પ્રેક્ટિસિંગ ડિફરન્ટ ટેલેન્ટ્સ, આ બધું આના લીધે છે. બીકોઝ ઇટ ઇઝ મેન્ટેનિંગ ધ પોસ્ચર એન્ડ બેલેન્સ ઓફ ધી બોડી. આ નાનું મગજ આપણું. બરાબર? જોઈ લ્યો આને પાછું. પાર્ટ ઓફ હિન્ડ બ્રેન. રાઈટ? આજે તમને દેખાય છે પૂરેપૂરું. આ આપણું નાનું મગજ છે, સેરેબેલમ. પોન્સની પાછળ અને નીચે. રાઈટ? સો ધીસ ઇઝ અવર બ્રેન. ઠીક છે? ફોર બ્રેન ની અંદર આપણું સેરેબ્રમ, થેલામસ, હાઇપોથેલામસ. ઠીક છે? પછી છે મિડ બ્રેન. મિડ બ્રેન ની નીચે છે પોન્સ. પોન્સ ની પછી છે આપણી પાસે મેડ્યુલા ઓબ્લોંગેટા અને સેરેબેલમ. રાઈટ? આ જે છે ને નીચે તમને અહીંયા દેખાય છે, જો આ નાનકડી નર્વ્સ ને બધું નીકળે છે, એ ક્રેનિયલ નર્વ્સ છે, મગજમાંથી નીકળતી નર્વ્સ. અને બાકીની જે આપણી નર્વ્સ છે એ સ્પાઇનલ કોર્ડમાંથી નીકળે છે, જેને આપણે સ્પાઇનલ કોર્ડ કહીએ છીએ. ક્રેનિયલ નર્વ્સ આર 12 in pair, સ્પાઇનલ નર્વ્સ આર 31 in pairs. આ મગજમાં રાખજો. રાઈટ? These all are cranial nerves. બરાબર? લેટ અસ મૂવ અહેડ. આઈ હોપ હવે તમને બ્રેન બિલકુલ જ ક્લિયર છે. હવે આપણે એક ફાઇનલ વસ્તુ સમજવાની છે કે ભાઈ બોડીના અલગ અલગ પાર્ટમાંથી સેન્સરી ઇન્ફોર્મેશન બ્રેનમાં જાય છે, ન્યુરોન્સ પહોંચાડે છે. બ્રેનમાંથી ફરી પાછો એવો જ મેસેજ બોડીના બધા પાર્ટ્સમાં પહોંચે છે. બટ જ્યારે બોડીના બધા પાર્ટ્સમાં પહોંચે છે, ન્યુરોન પોતાનો મેસેજ બીજા ન્યુરોનને આપે છે, ત્રીજા ન્યુરોનને આપે છે, અને અલ્ટિમેટલી કોઈ મસલ હશે છેલ્લે. તો મસલ એક્શન કેવી રીતના કરે? બરાબર ને? ભાઈ મારે મારો હાથ મૂવ કરવો જોઈએ, તો હાથ મૂવ થાય છે કેવી રીતના? મસલ્સમાં એવું તો શું થાય છે કે ન્યુરોનની એક્શન પ્રમાણે એક્શન આપે છે. રાઈટ? લેટ અસ સી. When the action or movement is to be performed, muscle tissue will do the final job.
ભાઈ બ્રેને મેસેજ આપ્યો કે હાથ તું જઈને ચમચી ઉપાડ અને મેગી ખા, તો અલ્ટિમેટલી એ વસ્તુ તો મસલને કરવાની છે. when a nerve impulse reaches the muscle fiber must move. બ્રેને જે મેસેજ આપ્યો, જેને આપણે નર્વ ઇમ્પલ્સ કહીએ છીએ, જ્યારે મસલમાં પહોંચે તો મસલને મૂવ કરવું પડશે, રાઈટ. Movement at the cellular level is that muscle cells will move by changing their shape so that they may shorten. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. બ્રેને પોતાની એક નર્વને મેસેજ આપ્યો કે ભાઈ તું જા ને હાથના મસલને કહે તો એ હલે ચલે. ન્યુરોનમાંથી ન્યુરોન, અગેન ન્યુરોનમાંથી ન્યુરોન, ફાઇનલી છેલ્લો સ્ટેપ એવો આવશે ન્યુરોનમાંથી મસલ્સમાં મેસેજ જશે. જ્યારે ન્યુરોન્સમાંથી મસલ્સમાં મેસેજ જશે તો મસલમાં છે ને સ્પેશિયલ ટાઈપના પ્રોટીન છે, આપણે ભણ્યા હતા લાસ્ટ યર, વિચ કેન કોન્ટ્રાક્ટ એન્ડ રિલેક્સ. જેવો ન્યુરોનમાંથી મેસેજ મસલ્સને જશે તો મસલ્સ વિલ આઈધર કોન્ટ્રાક્ટ ઓર ધે વિલ રિલેક્સ. કોન્ટ્રાક્ટ થશે તો મૂવમેન્ટ થશે, રાઈટ. તો કોન્ટ્રાક્ટ જ્યારે થશે ત્યારે મસલ વિલ શોર્ટન, દે વિલ ચેન્જ ધેર શેપ. આમાં સ્લાઇડિંગ થિયરી આવે, તમે ભવિષ્યમાં ભણશો સ્લાઇડિંગ થિયરી ઓફ મુવમેન્ટ. અલગ અલગ કેમિકલ્સ રિલીઝ થાય છે જેના લીધે મસલનું મુવમેન્ટ થાય. બટ અત્યારે ખાલી એટલું આપેલું છે કે જેવો તમારો મેસેજ ફાઇનલ ન્યુરોનમાંથી મસલમાં જશે તો મસલના જે પ્રોટીન છે એ પોતાનો શેપ બદલશે, જેના લીધે મસલ ફાઇબરનું મુવમેન્ટ થશે. Muscle cells have special proteins that change both their shape and their arrangement in the cell in response to nervous electrical impulses. Again, I will read. Muscle cells have special proteins that change their shape and arrangement when they receive nervous electrical impulses. When this happens, new arrangement of these proteins give the muscles a shorter form. In short, muscle પોતાનો shape change કરશે and it will cause movement. લાંબો ટૂંકો થશે તો automatically movement થશે. In this way, nervous tissue causes the action. Right? I hope this is very much clear to you. તમારે ખાલી એટલું યાદ રાખવાનું છે કે જે નર્વ ઇમ્પલ્સ છે એ ન્યુરોનમાંથી ટ્રાવેલ થઈને લાસ્ટમાં જ્યારે મસલ્સ ઉપર પડશે તો મસલના જે પ્રોટીન છે દે વિલ આઈધર કોન્ટ્રાક્ટ ઓર રિલેક્સ. કોન્ટ્રાક્ટ અને રિલેક્સ થશે તો આપણો હાથ મૂવ થવાનો છે, બટ કોન્ટ્રાક્ટ અને રિલેક્સ શું કામ થશે, કેવી રીતના થશે? બીકોઝ મસલ્સ પાસે પ્રોટીન છે વિચ કેન ચેન્જ ધેર શેપ, વિચ કેન ચેન્જ ધેર અરેન્જમેન્ટ. એ પોતાનો શેપ અને અરેન્જમેન્ટ ચેન્જ કરશે તો કોન્ટ્રાક્ટ અને રિલેક્સ થશે. સો ધીસ ઇઝ ધ એન્ડ ઓફ ફર્સ્ટ પાર્ટ ઓફ ધી ચેપ્ટર. એવું આપણે કહી શકીએ કે આપણે કંટ્રોલ એન્ડ કોઓર્ડિનેશન ઇન હ્યુમન બીંગ્સ ભણતા હતા એ આપણે ભણી લીધું. હવે આપણે જોવાનું છે કંટ્રોલ એન્ડ કોઓર્ડિનેશન ઇન પ્લાન્ટ્સ. બરાબર છે. અને ફરી પાછું આપણે નાનકડો પાર્ટ કંટ્રોલ એન્ડ કોઓર્ડિનેશન ઓફ એનિમલ્સ અથવા તો હ્યુમન્સ જોશું. બીકોઝ પ્લાન્ટ્સની અંદર ખાલી હોર્મોનલ સિસ્ટમ છે કંટ્રોલ કરવા માટે. એનિમલ્સની અંદર આપણી અંદર બે સિસ્ટમ છે, એક તો હોર્મોન વાળી અને બીજી નર્વસ સિસ્ટમ વાળી. નર્વસ સિસ્ટમ વાળી આપણે ભણી લીધી અને હોર્મોન્સ વાળી આપણે ભણશું. આ લેક્ચરમાં જેટલા ક્વેશ્ચન આન્સર્સ બની શકે છે એટલા તમારી સ્ક્રીન ઉપર ડિસ્પ્લે કરું છું. પેજ નંબર 1. પ્લીઝ કમ્પ્લીટ ધ CW, લખજો બધું આની અંદર. નેક્સ્ટ પેજ નંબર 2. નેક્સ્ટ પેજ નંબર 3. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. નેક્સ્ટ પેજ નંબર 4. અગેન જે હાઇલાઇટ કરેલો ક્વેશ્ચન છે that is important. નેક્સ્ટ પેજ નંબર 5. વેરી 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 ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ. ઉપર વાળો બી અને નીચે વાળો બી, આ તો ખાસ. ઇનવોલન્ટરી એક્શન અને રિફ્લેક્સ એક્શનની વચ્ચે શું ડિફરન્સ છે આ મેજોરિટી લોકોને પ્રોબ્લેમ થતી હોય છે, બટ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. ઇનવોલન્ટરી એક્શન અલગ વસ્તુ છે, રિફ્લેક્સ એક્શન અલગ વસ્તુ છે. રિફ્લેક્સ એક્શન ઇઝ અલ્ટિમેટલી ઇનવોલન્ટરી, બટ ઇનવોલન્ટરી એક્શન છે ને એની સ્પીડ થોડી ઓછી હોય, એ રેગ્યુલરાઇઝ્ડ હોય છે નેચરમાં. રિફ્લેક્સ એક્શનની સ્પીડ ખૂબ જ વધારે હોય છે. આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, આ સડન પ્રોસેસ છે. આ ડિફરન્સ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. Right, so we end up the video lecture over here. We will now meet again in the next video lecture and discuss control and coordination in plants. Till then, take very good care of yourself. Goodbye.